નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીવાર મળીએ છીએ ધોરણ 12 સાયન્સ વિજ્ઞાન પ્રવાહ રસાયણ વિજ્ઞાન સાથે આલ્કોહોલ, ફિનોલ, ઇથર, જેમાં છેલ્લા લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી આલ્કોહોલ સંયોજનોનું નામકરણ. વિદ્યાર્થી મિત્રો, એક નાનું એવું રિવિઝન ગોઠવી લઈએ, પછી આગળના ટોપિકની ચર્ચા કરીશું. આલ્કોહોલ સંયોજનોનું નામકરણ તો કે હાઇડ્રોકાર્બન તરીકે સ્વીકારો, હાઇડ્રોકાર્બનમાંથી ઈ સ્વર દૂર કરો, ઓલ પ્રત્યય લગાવો, એટલે મિથેન પ્લસ ઓલ મિથેન. હવે જો કાર્બનની લાંબી શૃંખલા હોય તો OH સમૂહને લઘુત્તમ ક્રમાંક મળે તે રીતના નંબર આપવો. એના પછી નિયમ જોયો તો આપણે એકથી વધુ હાઇડ્રોક્સી સમૂહ હોય તો ઈ સ્વર દૂર કરવાનો નથી, અને એકથી વધુ તો 2 હોય તો ડાય, 3 હોય તો ટ્રાય, 4 હોય તો ટેટ્રા, અને વધારે હોય તો પોલી હાઇડ્રિક આલ્કોહોલ, આવું નામકરણ કર્યું હતું. અને જો હાઇડ્રોક્સી ક્રિયાશીલ સમૂહ ચક્રીય પ્રણાલી એટલે કે સાયક્લો આલ્કેન સાથે જોડાયેલો હોય તો સાયક્લોપેન્ટેનોલ, સાયક્લોબ્યુટેનોલ, આવા બધા નામકરણ જોયા હતા. અને ચક્રીય પ્રણાલીમાં OH સમૂહ જે કાર્બન સાથે જોડાયેલો છે તેને પ્રથમ નંબર આપવો. આ બધું ડિસ્કશન આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું. આજે આપણે આલ્કોહોલ પછી ફિનોલ અને ઇથર સંયોજનોનું નામકરણ કઈ રીતના કરવામાં આવે છે તેની ચર્ચા કરીશું. તો પહેલા આપણે શરૂઆત કરીએ ફિનોલ સંયોજનોનું નામકરણ. વિદ્યાર્થી મિત્રો, ફિનોલ સંયોજન તો કે બેન્ઝીન ની સાથે જો હાઇડ્રોક્સી ક્રિયાશીલ સમૂહ સીધો જ જોડાયેલો હોય, એટલે કે એરોમેટિક વલયના કાર્બન સાથે જો હાઇડ્રોક્સી ક્રિયાશીલ સમૂહ સીધો જ જોડાયેલો હોય તો આ સંયોજનનું નામ આપવામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો ફિનોલ. અને ફિનોલ એ તેનું સામાન્ય નામ છે, પણ આ સામાન્ય નામને IUPAC નામ તરીકે પણ સ્વીકારેલું છે. બરાબર? બેન્ઝીનનું સાદામાં સાદું હાઇડ્રોક્સી વ્યુત્પન્ન એટલે કોણ થાય છે વિદ્યાર્થી મિત્રો? ફિનોલ. અને જે તેનું સામાન્ય નામ પણ છે અને IUPAC નામ તરીકે પણ સ્વીકારેલું છે. એટલે ફિનોલ સંયોજનો સામાન્ય નામ પણ છે, IUPAC નામ પણ છે. હવે પ્રશ્ન આવશે ફિનોલ સંયોજનોના નામકરણમાં પાછી બે પદ્ધતિ, સામાન્ય નામકરણ પદ્ધતિ, IUPAC નામકરણ પદ્ધતિ. તો પહેલા આપણે સામાન્ય નામકરણ પદ્ધતિમાં જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે બેન્ઝીન વલય આવે એટલે વિસ્થાપિત સ્થાન આવે. હવે વિસ્થાપિત સ્થાન ધોરણ 11 માં આપણે ચર્ચા કરી હતી. બેન્ઝીન વલયમાં વિસ્થાપિત સ્થાન તો 1 2, જેને આપણે સામાન્ય નામમાં શું કહીએ છીએ? ઓર્થો. 1 3 પોઝિશન તો એને સામાન્ય નામમાં શું કહેવામાં આવે છે? મેટા પોઝિશન. અને 1 4 તો સામાન્ય નામકરણ પદ્ધતિમાં એને કઈ પોઝિશન કહેવામાં આવી છે? તો કે પેરા. તો હવે જો આપણે ફિનોલ સંયોજનોનું સામાન્ય નામકરણ કરતા હોઈએ તો ત્યાં 1 2 લખાતું નથી, ત્યાં શું લખાય છે? ઓર્થો. જો સામાન્ય નામ કરતા હોઈએ તો 1 3 લખાતું નથી, શું લખાય છે? મેટા. અને સામાન્ય નામમાં 1 4 ની જગ્યાએ શું લખાય છે? તો કે પેરા. આપણે એક ઉદાહરણની ચર્ચા કરીશું. પહેલું સૌપ્રથમ સિમ્પલ સંયોજન ફિનોલ. તો ફિનોલમાં આપણે ખ્યાલ છે બેન્ઝીનની ઉપર એક OH છે જેનું સામાન્ય અને IUPAC નામ ફિનોલ. પણ હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ બીજા ઉદાહરણ દોરેલા છે જેના માત્ર મેં અહીંયા પહેલા સામાન્ય નામ જ લખેલા છે. અહીંયા તમે જોઈ શકો છો મેં નામ લખ્યું છે બેન્ઝીન રિંગ. એની ઉપર OH એટલે કે આ 1 પોઝિશન અને એની બાજુમાં CH3 એટલે 2. તો 1 2 પોઝિશન હોય તો વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? તો કે ઓર્થો. તો જો અહીંયા મેં ઓક્સિજન બરાબર O કરેલો છે, આ ઓક્સિજનનો O નથી વિદ્યાર્થી મિત્રો, આ ઓર્થો પોઝિશનનો O છે, ઓર્થો ક્રેસોલ. હવે અહીંયા જો આ બધા જો સામાન્ય નામ બોલું છું, IUPAC નામની ચર્ચા આના પછીના નિયમમાં કરશું. આ 1 પોઝિશન, આ 3 પોઝિશન. તો 1 3 માટે આપણે કયું નામ વિચારેલું છે? તો કે મેટા. તો જો આ સ્મોલ m કરેલો છે, ઓર્થોક્રેસોલ, મેટાક્રેસોલ. હવે ફરીવાર આ 1 પોઝિશન, આ 4 પોઝિશન. તો 1 4 માટે વિદ્યાર્થી મિત્રો પેરા, તો આ સ્મોલ p કરેલો છે. તો ઓર્થોક્રેસોલ, મેટાક્રેસોલ, પેરાક્રેસોલ. આ બધા જ નામ ક્યાં થશે વિદ્યાર્થી મિત્રો? તો કે સામાન્ય નામ. હવે જો આ સામાન્ય નામના IUPAC નામ વિચારવામાં આવે તો શું થઈ શકે?
તો આપણે એક પછી એક ચર્ચા કરશું એટલે વધારે આઈડિયા આવશે. ફિનોલ આ આપણું મેઇન મુખ્ય હાઇડ્રોકાર્બન, જેમાં OH જે કાર્બન સાથે એટલે એક નંબર. તો બીજા નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો કોણ આવે છે? તો કે CH3 આલ્કાઇલ સમૂહ. કઈ પોઝિશન ઉપર? તો કે બીજા નંબરની પોઝિશન ઉપર. કોણ? તો કે CH3. તો કે 2 મિથાઇલ. અને મુખ્ય હાઇડ્રોકાર્બન કોણ હતો આપણો? તો કે ફિનોલ. તો કે 2 મિથાઇલ ફિનોલ. તો હવે આ 1 અને આ કઈ પોઝિશન આવી? 3. તો કે આ 3 મિથાઇલ ફિનોલ. અને આ કઈ પોઝિશન આવે છે? તો કે 4. તો કે 4 મિથાઇલ ફિનોલ. પહેલા જે લખેલા નામ હતા વિદ્યાર્થી મિત્રો ઈ સામાન્ય નામ હતા. હવે જે આપણે લખીએ છીએ ઈ બધા ક્યાં નામ થશે? ના IUPAC. IUPAC માં જો મેં ક્યાંય ઓર્થો મેટા કે પેરાનો ઉલ્લેખ કરેલો નથી. ત્યાં 1 2 1 3 1 4 બરાબર. એવા જ ઉદાહરણો લઈએ. બે OH સમૂહ એક સાથે જોડાયેલા હોય, પણ આપણે તો પોઝિશન નું જ કામ છે. કયા સ્થાન ઉપર વિસ્થાપન છે? તો કે 1 2 1 3 1 4. તો વિદ્યાર્થી મિત્રો બે OH સમૂહ એકબીજાની સાથે આવી રીતના જોડાયેલા હોય એના સામાન્ય નામ ખૂબ મહત્વના. બે OH સમૂહ જો એકબીજાની નજીક એટલે ઓર્થો પોઝિશન ઉપર હોય તો એનું નામ બને છે કેટેકોલ. 1 3 પોઝિશન ઉપર હોય તો રિસોર્સિનોલ. અને 1 4 પોઝિશન ઉપર હોય તો હાઇડ્રોક્વિનોન અથવા ક્વિનોલ. અહીંયા 1 2 1 3 1 4 પણ OH ની બાજુમાં કોણ હતું? મિથાઇલ. OH ની મેટા ઉપર કોણ હતું? મિથાઇલ. OH ની પેરા ઉપર કોણ હતું? મિથાઇલ. અહીંયા OH ની ઓર્થો મેટા અને પેરા ઉપર કોણ છે? તો કે બીજો OH. તો ઓર્થો ક્રેસોલ, મેટા ક્રેસોલ, પેરા ક્રેસોલ ઈ અલગ નામ છે. કેટેકોલ, રિસોર્સિનોલ, હાઇડ્રોક્વિનોન અથવા હાઇડ્રોક્વિનોલ પણ અલગ નામ છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આ બધાના IUPAC નામ વિચારવાનું થાય તો હવે આપણો મુખ્ય હાઇડ્રોકાર્બન માત્ર કોણ થઈ જશે? બેન્ઝીન. તો હવે અહીંયા આપણે લખશું પહેલા બેન્ઝીન. હવે 1 અને 2 ઉપર કોણ છે? તો કે OH. તો અહીંયા લખશું 1 2. OH કેટલી વાર? 2 વાર એટલે 2. તો ડાય વત્તા ઓલ એટલે શું નામ થઈ જશે? બેન્ઝીન 1 2 ડાયોલ. તો વિદ્યાર્થી મિત્રો રિસોર્સિનોલ નો IUPAC નામનો વિચાર કરીએ તો શું લખી શકાય? તો કે બેન્ઝીન. હવે મેટા પોઝિશન એટલે 1 3 ડાયોલ. એવી રીતના હાઇડ્રોક્વિનોન કે ક્વિનોલ નું નામ લખવું હોય તો કે બેન્ઝીન. હવે કઈ? તો કે પેરા પોઝિશન તો કે 1 4 ડાયોલ. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, ઓર્થો મેટા પેરા ક્રેસોલ પણ અલગ છે. કેટેકોલ, રિસોર્સિનોલ, હાઇડ્રોક્વિનોન અને ક્વિનોલ આ બંને એક જ નામ છે, એક જ પદાર્થનું. બધાના બંધારણ અલગ છે, IUPAC નામ પણ અલગ છે. તો મિક્સ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. તમને શું પૂછ્યું છે, તમે શેનો જવાબ આપવા માંગો છો એનું ખાસ ધ્યાન રાખજો. રિસોર્સિનોલ નું IUPAC નામ પૂછ્યું છે તો 1 3 ડાયોલ. મેટાક્રેસોલ નું નામ પૂછેલું છે તો 3 મિથાઇલ ફિનોલ. તો નામ તમને ક્યાં પૂછેલા છે એના આધારે તમારે નામકરણ કરવાનું છે. સામાન્ય નામ પૂછ્યું છે કે IUPAC નામ પૂછ્યું છે? 1 માર્કના MCQ માં પૂછી શકાય એવો પ્રશ્ન, 1 માર્કના એક વાક્યમાં જવાબ આપો એમાં પૂછી શકાય એવો પ્રશ્ન. શું? તો કે કેટેકોલ નું IUPAC નામ આપો, રિસોર્સિનોલ નું IUPAC નામ આપો, મેટાક્રેસોલ નું IUPAC નામ આપો, અથવા તમને બંધારણ આપેલા હોય કે આપેલા બંધારણનું સામાન્ય નામ આપો, આપેલા બંધારણનું IUPAC નામ આપો. બંને રીતના પ્રશ્ન પૂછી શકાય. તો આ હતું આપણા ફિનોલનું નામ. હવે આપણે જોઈએ ઇથર સંયોજનોનું નામ. તો કે ઇથર સંયોજનોમાં પણ ફરીવાર સામાન્ય નામ, IUPAC નામ. તો પહેલા આપણે સામાન્ય નામકરણથી શરૂઆત કરીએ. તો કે ઇથર સંયોજનમાં આપણે ખબર
ઇથર સંયોજનોના સામાન્ય નામકરણનો પ્રથમ નિયમ ઓક્સિજનની બંને બાજુએ જોડાયેલા આલ્કાઇલ અને એરાઇલ સમૂહના નામ પણ કયા પ્રમાણે ગોઠવવાના હતા તો કે અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવી અને અંતમાં શું લખવામાં આવે છે તો કે ઇથર. એક ઉદાહરણ લખેલું છે એમાં આપણે ચર્ચા કરીએ CH3O CH2CH3. તો વિદ્યાર્થી મિત્રો જોશો આ બાજુ એક આલ્કાઇલ સમૂહ આ બાજુ બીજો આલ્કાઇલ સમૂહ. તો આ બાજુ આલ્કાઇલ સમૂહ તરીકે મિથાઇલ આ બાજુ આલ્કાઇલ સમૂહ તરીકે ઇથાઇલ. તો મિથાઇલ નો M પહેલા આવે કે ઇથાઇલ નો E પહેલા આવે? વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો સ્પેલિંગ ક્યાંથી શરૂ થાય છે અંગ્રેજી મૂળાક્ષરનો ક્રમ જાળવવાનો કીધો છે. તો મિથાઇલ નો M પહેલા કે ઇથાઇલ નો E? તો વિદ્યાર્થી મિત્રો આપણે ખ્યાલ છે ઇથાઇલ પહેલા પછી મિથાઇલ અંતમાં ઇથર. ઇથાઇલ મિથાઇલ ઇથર. સામાન્ય નામકરણમાં બીજો નિયમ શું તો કે જો ઓક્સિજનની બંને બાજુએ સમાન આલ્કાઇલ કે એરાઇલ સમૂહ આવેલા હોય ઓક્સિજનની બંને બાજુએ સમાન આલ્કાઇલ કે એરાઇલ સમૂહ આવેલા હોય તો જો સમાન હોય તો બે હશે એક આ બાજુ એક આ બાજુ. તો બે માટે આપણે કયો પૂર્વકનો ઉપયોગ કરીએ છીએ તો કે ડાય. તો કે ડાય પૂર્વકનો ઉપયોગ કરી અને અંતમાં ઇથર લખવું. જો બંને બાજુ R કે AR એટલે કે આલ્કાઇલ કે એરાઇલ સમૂહ સમાન હોય તો ડાય પૂર્વક ઉમેરી અંતમાં ઇથર લખાય છે. CH3O CH3 બંને બાજુ સરખા એટલે કે મિથાઇલ. અલગ અલગ હતા તો એના માટેનો નિયમ સમાન હતા તો બંને બાજુ સમાન કેટલા તો કે 2. તો એના માટે શું પૂર્વક વાપરવું આપણે ડાય. CH3 એટલે મિથાઇલ તો કે ડાય મિથાઇલ ઇથર. બરાબર. હવે IUPAC આપણે જે ચર્ચા કરી વિદ્યાર્થી મિત્રો માત્ર શેના માટે હતી તે સામાન્ય નામકરણ માટે. હવે ઇથર સંયોજનોનું IUPAC નામકરણ કરવું હોય તો એકદમ સરળ રસ્તો છે. શું તો કે ઇથરમાં ઓક્સિજન સાથે જોડાયેલ મોટા આલ્કાઇલ કે એરાઇલ સમૂહને જનક હાઇડ્રોકાર્બન તરીકે ગણવામાં આવે છે. બસ આટલું યાદ રાખશો એટલે બધું ક્લિયર થઈ જશે. ફરીવાર ઇથરમાં ઓક્સિજનની સાથે આલ્કાઇલ ને એરાઇલ સમૂહ જોડાયેલા હોય. હવે આ આલ્કાઇલ ને એરાઇલ સમૂહમાં જે મોટો આલ્કાઇલ કે એરાઇલ સમૂહ હોય એને જનક હાઇડ્રોકાર્બન તરીકે ગણો. હવે ઇથરમાં વિદ્યાર્થી મિત્રો શું પૂર્વક લાગે છે તો કે જો આલ્કાઇલ હોય તો આલ્કોક્સી અને એરાઇલ હોય તો એરાઇલોક્સી. હવે અહીંયા એક ઉદાહરણ લખેલું છે CH3 CH CH3O CH2 CH3. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન થશે કે સાહેબ આનું નામકરણ કઈ રીતના કરવું IUPAC. તો હવે આ બાજુ જોશો તો કેટલા કાર્બન દેખાય છે 3. આ બાજુ જોશો તો કેટલા કાર્બન દેખાય છે તો કે 2. તો કે 3 મોટા કે 2 મોટા તો કે 3. તો 3 હોય તો એના માટે શું શબ્દ વપરાય તો કે જો અહીંયા લખ્યું છે પ્રોપેન. બરાબર. 3 માટે પ્રોપેન. તો હવે 1 2 3 3 માટે પ્રોપેન છે. પણ બીજા નંબર ઉપર હવે કોણ છે તો કે હવે આપણો આ આલ્કાઇલોક્સી સમૂહ એટલે કે ઇથર. તો આલ્કાઇલોક્સીમાં કેટલા કાર્બન છે વિદ્યાર્થી મિત્રો તો કે અહીંયા જોઈએ તો 2. તો ઇથાઇલમાંથી શું બની જશે આલ્કાઇલોક્સી. તો આલ્કાઇલોક્સી તો ઇથાઇલમાંથી બનાવો તો શું બનશે ઇથાઇલોક્સી અથવા ઇથોક્સી. બરાબર. તો ઇથોક્સી. હવે ઇથોક્સી એનું નામ બને છે પણ કઈ પોઝિશન ઉપર આવે છે તો કે 2 નંબર ઉપર. એટલે આગળ મેં શું લખી નાખ્યું છે જો હજી 2 ઇથોક્સી પ્રોપેન. 2 ઇથોક્સી પ્રોપેન. વિદ્યાર્થી મિત્રો આવા ઘણા બધા ઉદાહરણો લઈને આપણે ચર્ચા કરી શકીએ. તમે ઘરે પણ આવા ઉદાહરણોની ચર્ચા કરી શકો. તો આજના આપણા લેક્ચરમાં ગઈકાલ એટલે કે છેલ્લા લેક્ચરમાં આપણે આલ્કોહોલનું નામકરણ જોયું હતું. આજે ફિનોલ સંયોજનોનું સામાન્ય નામ IUPAC નામ, ઇથર સંયોજનોનું સામાન્ય નામ અને IUPAC નામ. એકદમ સરળ છે.
એક જ વાર તમે માત્ર રિવિઝન કરશો તો તમને સરળતાથી યાદ રહી જશે. ફિનોલ સંયોજનો એકદમ સરળ છે. ઈથરમાં માત્ર શું ધ્યાન રાખવાનું છે તો કે IUPAC નામમાં ઓક્સિજનની બંને બાજુએ જે મોટો આલ્કાઇલ કે એરાઇલ સમૂહ હોય એને જનક હાઇડ્રોકાર્બન તરીકે લઈ અને ઇથો એટલે કે આલ્કોક્સી અથવા એરાઇલોક્સી પૂર્વક તરીકે ઉપયોગ કરવો. વિદ્યાર્થી મિત્રો, હવે પછીના લેક્ચરમાં આપણે જે ચર્ચા કરવાના છીએ એ આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોનું બંધારણ. બંધારણ એટલે તો કે ભાઈ એમાં કેટલા બંધ કોણ હોય છે, તેની બંધ લંબાઈઓ કેટલી હોય છે, કયા પ્રકારનું સંકરણ હોય છે, આ બધી આપણે ચર્ચા કરશું નેક્સ્ટ લેક્ચરની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ચર્ચા કરી તમને સમજાઈ ગઈ હશે. રિવિઝન કરજો. કઈ ડાઉટ લાગે તો કોમેન્ટ બોક્સની અંદર મને પ્રશ્ન પૂછી શકો છો, તમને એનો રિપ્લાય મળશે. સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.